ॐ सहनावतु सहनौ भुनक्तु सहवीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै ॐ शान्ति शान्ति शान्तिः ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते ॐ शान्ति शान्ति शान्तिः विश्वं दर्पणदृश्यमाननगरे तुल्यं निजान्तर्गतम् पश्यन्नात्मनि मायया बहिर्भूतं यथा निद्रया यः साक्षात् कुरुते प्रबोधसमये स्वात्मानमेवाद्वयम् तस्मै श्री गुरुमूर्तये नमः इदम् दक्षिणामूर्तये वागीशायस्य वदने लक्ष्मीर्यस्य च वक्षसि यस्यास्ति हृदये संवित तं नृसिंहमहं भजे ॐ नमः प्रणहंसास्वादित चरणकमलचिन्मकरन्दाय भक्तजनमानसनिवासाय श्रीरामचन्द्राय विश्वसर्गविसर्गादि नवलक्षणलक्षितम् परन्धाम जगद्धाम नमामतम् सच्चिदानन्दरूपाय विश्वोत्पत्यादिहेतवे तापत्रयविनाशाय श्रीकृष्णाय वयं नमः यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं द्वैपायन विरहकातर आजुहाव पुत्रेति तन्मयतया तरवोभिनेदुः तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि संसारसागरे मग्नं दीनं मां करुणानिधे कर्ममोहगृहीताङ्गं मामुद्धर भवार्णवात् श्रीमद्भागवताख्योऽयं प्रत्यक्षः कृष्ण एव हि स्वीकृतोऽसि मया नाथ मुक्त्यर्थं भवसागरे मदीयोऽयं सफलः सर्वथा त्वया निर्विघ्नेनैव कर्तव्यः दासोऽहं तव केशव शुकरूपप्रबोधज्ञ सर्वशास्त्रविशारद एतत्कथा प्रकाशेन मदज्ञानं विनाशय जन्माद्यस्य यतोऽन्वयादितरतः चार्थेष्वभिघ्नस्वराट् तेने ब्रह्मरुदाय आदिकवये मुह्यन्ति यत्सूरयः तेजो वार्वदां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा धाम्ना स्वेन सदा निरस्तकुहकं सत्यं परं धीमहि। तो आग एकादश अध्याय अंत में भगवान कहू उद्धव ने
कि अत्यंत गोपनीय है जे वस्तु से हूँ तेने कही से उद्धव। अरे पछी आ बारमा अध्याय गोपनीय वस्तु अर्थात भगवान की भक्ति है यही बात करे सत्संग नहीं बात करे न रोधे दिमाम योग न सांख्यम धर्म एवच। हे उद्धव योग कहो सांख्य अर्थात आत्मनात्म विवेक कहो योग अर्ले चित्त वृत्तियों निरोध कहो धर्म अनुष्ठान स्वाध्याय तपह स्वाध्याय शास्त्र अध्ययन के वेदनो अध्ययन वेदनो पाठ तपस्या त्याग इष्ट पूर्त दक्षिणा व्रत यज्ञ यज्ञो छंदो अर्थात रहस्यमय मंत्रो तीर्थ नियम यम आबद्धा जे साधनों से न माम रोधयती आ बधा मने वश में करी सकता नहीं यथा अवरुंधे सत्संग है। हे उद्धव सत्संग जेवी रीते मने वश में करी सके सत्संग पण भक्ति प्रदान करवा द्वारा छेवड़े तो भगवान ही भक्ति भगवान वश में करे छे पर भगवान कहे के सत्संग ए मारी भक्ति प्राप्त करवानो श्रेष्ठ साधन छे अने सत्संग जेवी रीते भक्ति प्राप्त करावा द्वारा मने वश करे जेवी रीते आ कोई पण अन्य साधन मने वश करी सकतो नथी। तो भगवान सत्संग आपने वश करी सके नु कारण शु सर्वसंगापहो हिमाम कारण के ये बाकीना बधा ज संग छे એટલે ઈશ્વર સિવાયના ભગવાન સિવાયના જગતમાં જે કઈ સંઘ છે બધા સંઘને દૂર કરનાર સત્સંગ છે અને માટે એ મને જેમ વશમાં કરે છે એવી કોઈ વસ્તુ વશ કરી શકતી નથી। સત્સંગે નહીં દૈતે આહા યાત ઉધારા મૃગા ખગા। ભગવાન અનેક દ્રષ્ટાંત આપે છે કે સત્સંગથી જ કેટલા દૈત્યો કેટલા રાક્ષસો મૃગા અરે પશુઓ ખગા પક્ષીઓ ગંધર્વા ગંધર્વો અપ્સરાઓ નાગ સિદ્ધા ચારણ વિદ્યાધર મનુષ્યમાં વૈશ્યો શૂદ્રો સ્ત્રીઓ અંત્યજો રજસ્તમ પ્રકૃતય આ રજોગુણી તમોગુણી પ્રકૃતિ ધરાવનારા તસ્મિન તસ્મિન યુગે અનઘ આ બધા ભિન્ન ભિન્ન યુગમાં થઈ ગયા તો તે તે યુગમાં જન્મેલા આ બધા જે છે હે અનઘ હે નિષ્પાપ ઉદ્ધવ બહુ મત પદમ પ્રાપ્ત હવે આ બધા તો રજોગુણ ને તમોગુણ ધરાવનારા એના દૈત્યો ને રાક્ષસો ને આ બધા તો તમોગુણ ધરાવનારા છે ગંધર્વો અપ્સરો નાગ સિદ્ધા કેટલા રજોગુણ ધરાવનારા કેટલાક કોઈક સત્વગુણ ધરાવનારા પણ ખરા આ બધા મત પદમ પ્રાપ્ત અનેક આ બધા મારા પદને પ્રાપ્ત થયેલા છે ત્વાષ્ટકાયા ધવાદય એમાં વૃત્રાસુર પણ આવી ગયો પ્રહલાદ પણ આવી ગયો આ બધા હે ઉદ્ધવ મારા પદને પ્રાપ્ત થયેલા છે। પછી કોણ કોણ છે વૃષપર્વા બલિર્બાણ મયશ્ચાથ વિભીષણ ભગવાન હવે નામ દઈને કહે છે વૃષપર્વા બલિહી બાણ કહ્યું કે વૃષપર્વા એ એક દાનવ હતો પણ એને ઋષિનો સંગ થયો અને તેવી રીતે એ ભગવાનને પ્રાપ્ત કર્યા। બલિરાજા તો જાણીતો જ છે બાણ બલિરાજા તો કે એમને તો ભગવાનનો પ્રહલાદનો સંગ થયેલો પ્રહલાદનો પુત્ર બલિ બલિનો પુત્ર બાણ પાછો એ બાણ એટલા માટે એ પણ આવી ગયો બાણ હ પ્રહલાદના સંગથી બલિરાજા બલિના સંગથી બાણ અને બાણ પાછો છે એ બાણાસુર જે હતો 1000 હાથ ધરાવનારો હતો ભગવાન શિવજીનો મહાન ભક્ત હતો એટલે આ શિવજીના સંગ દ્વારા પણ પ્રાપ્ત થયો। મયશ્ચ મયદાનવ જેણે પાંડવોની આ સભાની રચના કરી હતી એ પાંડવોના સંગ દ્વારા અથવા વિભીષણ વિભીષણ હનુમાનજીના સંગ દ્વારા ભગવાનને પ્રાપ્ત થયા। સુગ્રીવ એ પણ હનુમાનજીના સંગથી હનુમાન ભગવાનના સંગથી વૃક્ષ એટલે કે રીંછ એટલે કે
जामवान ये पण भगवान संगति, गज गजेन्द्र गुरुद्र गीध अने वणिक पथ है पेलो वणिक व्याध है ये कसाई कुब्जा व्रजे गोप्य है व्रजे ने अपने गोप्यो यज्ञ पत्नी है आ बदा ऋषियों ने पत्नियों एमने भगवान ने पी भोजन करायो भैया तो पेला ऋषियों तो ना पड़े थे कि नहीं नहीं छोड़ो हजी भाई पूजा चाले छे भगवान के भाई मने अमे भूख्या थया छे अमने भोजन आपो तो पेला पेला ना पड़े थी ब्राह्मण है એની પત્નીઓ કહે કે આ તો ભગવાન સામે આવે છે અને તમે કોને ભોજન એટલે પછી પત્ની અમને જમાડે આ પ્રકારે આ ઋષિની પત્નીઓ પણ ભગવાનને પ્રાપ્ત થઈ તો હવે 127 પાના પર 7 શ્લોકથી આગળ કહે છે तेनाधीतश्रुतिगणानोपासित महत्तमाः अव्रता तप्त तपसः सत्संगान् मामुपागताः ते न अधीतश्रुतिगणाः આ બધા જે બધાનો દ્રષ્ટાંત આપવામાં આવ્યા ને અધીત શ્રુતિ ગણા એ લોકોએ વેદનું શ્રુતિ ગણ અધ્યયનાર્થમ એમણે કહી શ્રુતિ એટલે શાસ્ત્રનું વેદનું અધ્યયન કરેલું છે આમાં કોઈએ ને ઉપાસિત મહત્તમાહ મહત્તમા અર્થાત કોઈ મહાપુરુષો છે એમને એમણે ઉપાસના કરેલી નથી તો ભગવાન ને પ્રાપ્ત કરવા માટે મહાપુરુષો ની આપણે ઉપાસના કરી આરાધના કરી એવું પણ એમણે કઈ કરેલું નથી અવ્રત અતપ્ત તપસઃ ન વિદ્યંતે વ્રતાની એમણે કોઈ વ્રત કરેલા નથી ન તપ્તાને પામસી એમણે કોઈ તપશ્ચર્યા કરી નથી सत्संगात मां उपागताः केवल केवलात सत्संगादेव मात्र सत्संग थी सत्पुरुषना संग थी आ बद्धा मने प्राप्त थया छे ए कयो संग है बतायो कोई ने कोई रीते लोको ने सत्पुरुषना संग थयो प्रहलाद नी माने पण थयो प्रहलाद ने पण थयो अने ए रीते कोई ने सीधो काळ कतरी रीते महापुरुषारे संग द्वारा छेवटे એ મહાપુરુષના સંઘને કારણે બીજા બધા સંઘથી મુક્ત થઈને એ બધા ભગવાનને પ્રાપ્ત થયા કેવલ સત્સંગના જ કેવલ એના જ્ઞાન કર્માદી અમિશ્રેણ નિષ્કામેન ભાવેન તો કેવલ ભાવથી કહે છે કે ભાઈ પણ આગળ આવશે અહીં એમ કહે છે શ્રીધર સ્વામી કે સત્સંગ કહો મત્સંગ કહો એવું પણ કહે છે એટલે મત્સંગાત્મા ઉપાગતા મત્સંગ એટલે મારી સાથે સંગ મદીયાનામ સંગ મયા એવ સંગ યદ્વા મદીય સંગાત ભગવાન કે આ બધાનો મારી સાથે સંગ થયો કે અથવા તો મારા ભક્તો સાથે સંગ થયો અને એને કારણે બસ એ સત્સંગ માત્રથી એટલે જે બધાનું અહીંયા આગળ જે બધા નામ દેવામાં આવ્યા એ બધા પાસે તો કોઈ પ્રકારના સાધનો હતા જ નહીં ભગવાન કે મારા સંગ સિવાય કે સત્સંગ સિવાય કોઈ સાધન ના હતો પછી આગળ કહે છે તત્ર વૃત્રાદિનામ ભૌતુનામ કથંચિત સાધનાંતરમ જે વૃત્રાસુર કહો વિભીષણ કહો હનુમાન કહો ગજેન્દ્ર કહો કે આ જન્મમાં પૂર્વ જન્મમાં કોઈ કોઈ પ્રકારનું સાધન કરવાને કારણે છેવટે એ લોકો સત્સંગ દ્વારા ભગવાનને પ્રાપ્ત થયેલા વૃત્રાદિનામ ભૌતુનામ કથંચિત સાધનાંતરમ આ વૃત્ર વગેરે ન તો વૃત્રાસ્ત્ર વગેરે ન તો કોઈ કદાચ બીજું સાધન હશે અને એમની એ પ્રકારે એમને કંઈક એવો લાભ હશે પરંતુ ગોપી પ્રભૃતિનામ તો
न्यदस्ति। पर गोपियों वगैरह जैसे वृंदावन अंदर जाता एमने तो बियो कोई साधन हतो ज नहीं, भगवान ना संग सिवाय बियो कोई साधन ना हतो। ये बात भगवान आठवां श्लोक में करे से, केवले नहि भावेन गोप्यो गावो नगा मृगाः। येन्ये मूढधियो नागा सिद्धा मामी व्रंजसा। केवलने ही भावेन, केवल भाव थी ज्ञान कर्मादि अमिश्रेण निष्कामेन भावेन। गोपियों ने बात करे छे भैया जे गोपियों गायो नगाहा मृगाहा, तो नगाहा यमला नग एटले नगच्छंदी नगाहा जे स्थावर छे जंगम नथी वृक्ष वगैरह, तो यमला अर्जुन आज वृक्षो तो पण भगवान ने प्राप्त थाय छे एटले नगाहा एटले वृक्षो यमला अर्जुन वगैरह वृक्षो। पछी नागाहा काली याद है काली वगैरह नागपण में प्राप्त थया। मृगाहा त्या आग मृग त्या वृंदावन अंदर जे बदा पशुओ से हरण वगैरह पशुओ पण मृगाहा। पछी नागाहा पर्वताहा गोवर्धनाद्याहा गोवर्धन वगैरह पर्वतो पण, नाग एटले काली नाग पण कहेवाय अने न अग एटले ए पण भाषा नग एटले खरेखर तो नग एटले पर्वत थवो जोईए, परंतु अहीं नगाहा नाग एटले काली वगैरह नग एटले वृक्षो पण कही शकाय, नग एटले पर जे कि स्थावर होय नग कही शकाय। वृक्षो कहो तो वृक्षो यमलार्जुन वगैरह अथवा गोवर्धन वगैरह पर्वतो पण भगवान ने प्राप्त थया। આ બધાની પાસે શું સાધન હતું? કેવલ નહીં એવી ભાવે, માત્ર ભગવાન પ્રત્યેનો ભાવ ભક્તિભાવ, તો કયા કયા પ્રકારનો ભાવ હતો? કે શૃંગાર વાત્સલ્ય સખ્ય દાસ્ય ભાવશાલીના ભક્તિયોગેના, કેવળ ભક્તિયોગ જેમાં આમાં એક અથવા બીજા પ્રકારનો ભાવ રહેલો હતો। ગોપ્ય શૃંગારેના શૃંગાર રસેના, तो गोपी पासे कयो भाव हतो? श्रृंगार रस हतो। जे रीते एमणे भगवान साथ एटले भगवान साथे बधानो भिन्न भिन्न प्रकारनो संबंध हतो, तो गोपीओनो श्रृंगार भाव हतो। आ गायो हती जे एमने भगवान साथे कया प्रकारनो संबंध हतो? तो कहते के वात्सल्य रसेना एटले श्रृंगार रसेना वात्सल्य। गायोने खूब वात्सल्य, भगवान नानो होय ने गायोने चरावतो होय एटले अत्यंत वात्सल्य से गायो भगवान ने प्राप्त थी। नगाहा आ पर्वत वगैरह जे हता ए केवी रीते? सख्येन, तो सख्य रसेन एला पेला गोवर्धन वगैरह पर्वत छे ए भगवान ने सखा तरीके जोता हशे। भगवान सतत चढ़ उतर करता हशे, दौड़ा उपर दौड़ा दौड़ी करता हशे त्यां आगळ, एटले ए गोवर्धन पर्वत पर भगवान घणुं सेवन करेलु, तो सख्य सखा भाव थे। मृगाहा वृंदावन वहला पेला बता पशु हरण वगैरह, मूढ़धिय वृंदावनीय तरुगुल्माद्याहा, बड़ी वृंदावन वहला भाई पेला वृक्षों वगैरह जैसे ये बधा पण। नागाहा कालियाद्याहा, काली वगैरह नाग जैसे दास्य रसेना, છેવટે કાલીય નાગ છે એમનો દાસ બની ગયો। આ બધા પણ આ પશુઓ કહો વૃક્ષો કહો આ બધા પણ અને કાલીય નાગ વગેરે દાસ્ય રસથી ભગવાન એ ભક્તિ પ્રાપ્ત થયા। એ અન્ય મૂળધી બીજા બધા જે પણ મૂળધી બધી રીતે વ્યવહારમાં મૂળધી હશે, શાસ્ત્રમાં મૂળધી હશે, પણ બધા ભાવ ધરાવનારા હતા। અને બસ એટલું જોઈએ, ભગવાન કહે છે બાકી કશું જોઈએ, ભગવાનને પ્રાપ્ત કરવાનો માત્ર ભાવ જ જોઈએ। આમાંનો કોઈ પણ એક ભાવ હોય
जे द्वारा आ भक्त भगवान साथ जोड़ाई जाए। आ भाव छे भक्त ने भगवान साथ जोड़नारो बने, ए भगवान में बनावनारो बने। अतेथी आ भाव छे एथी भक्त भगवान में बने, कोई पण भाव होय तेथी आ बधा बधी बाकी मूळ दिए बी कोई जातनी योग्यता न धरावनारा पण आ प्रकारना केवल भक्ति भाव थे। पछी केवल में कहवा मळ्युं ज्ञान कर्मादि अमिश्रम ज्ञान कशु नथी, कर्म पण नथी, कर्मयोग करो नहीं, योग कहीं करो नहीं, अपने पास शास्त्रों ज्ञान नहीं, कशु ज नहीं, मात्र भाव जैसे कि वो भक्ति भाव अमन एकाद भाव एना थी प्राप्त थाया छे। सिद्धा कृतार्था संत अंजसा माम ईहु, आ बधा लोग सिद्ध बनी गया, कृतार्थ बनी गया, निर्मुक्त बंधना बंधन से मुक्त थी गया। अरे सिद्ध शब्द आप सिद्धा सिद्ध नो अर्थ कृतार्थ, आम तो सिद्ध नो अर्थ एवं साधन द्वारा सिद्धि प्राप्त करे छे, आ बधा सिद्ध बनी गया, कृतार्थ बनी गया, एटले जीवन में जे करवानो थे बधु कर्यु। आम तो भगवान कहे ज्ञान थी एतद् बुद्ध्वा बुद्धिमान स्यात् कृतकृत्यश्च भारत, ब्रह्म ज्ञान थी जे प्रकार की कृतकृत्यता प्राप्त थाय एक प्रकार ने कृतकृत्यता आ बद्धा लोगों ने भक्ति भाव थी प्राप्त थे। निर्मुक्त बंधना बधा बंधन मुक्त थया, अने अंजसा अनायास नहीं हुआ, एमने कोई जातनो भी योग वगैरह प्राणायाम वगैरह करवो कशु करवू ना पड़े, लोगों ने खूब बधा बाकी तो तपस्या करवानी होय, योगनी साधना करवानी होय, बीजा व्रत करवानो होय, आ बद्धामां खूब बधो परिश्रम करवो पड़े। अरे यदि खूब मेहनत थी कदाच भगवान तो वस्त तो नहीं, कदाच थाय तो अत्यंत मेहनत थी, अमे तो अनायासे ने अंजसा एटले अनायासे ने कोई प्रकार आयास वगैरह ज आनंद से ये बधा बंधन मुक्त से ने भगवान प्राप्त थया। पछी भगवान आगळ कहे छे स्वप्राप्ते दुर्लभताम आह, पोतानी प्राप्ति अत्यंत दुर्लभ छे ये वात भगवान पछीना नौमा श्लोक में करे छे। यन्न योगेन सांख्येन दानव्रत तपोध्वरैः, यन्न योगेन सांख्येन दानव्रत तपोध्वरैः व्याख्या स्वाध्याय संन्यासैः प्राप्नुयाद् यत्नवानपि, व्याख्या स्वाध्याय संन्यासैः प्राप्नुयाद् यत्नवानपि। यम जिन प्राप्त करता है कई वस्तु ने, यम भावम आम यम एटले मने एम कही शकाय, आगळ जे भावनी वात करावे जे भाव ने बीजा प्राप्त करे, यम सांख्ये न योगे न केम सत्संग ना महात्म्य छे। सत्संग एटला सत्संग ने भगवत भगवान ना भक्तो के आ बधाने तो सीधो तो भगवान नो संग थयो, पण आ तो ए अथवा तो भगवान ना भक्तो ना संग द्वारा आ भाव प्राप्त कही शकाय, ए द्वारा भगवान प्राप्त थाय। ई सिवाय न योगेन न सांख्येन न दानव्रत तपोध्वरैहि, योग थी चित्तवृत्ति निरोध थी, सांख्य थी आत्मनात्म विवेक थी, दान थी व्रत थी तपश्चर्या थी अध्वरैहि एटले घणा बधा यज्ञ यागादि थी। पछी व्याख्या स्वाध्याय संन्यास, व्याख्या शू शास्त्र व्याख्यानम, तो घना बदा शास्त्र ने बड़ी विस्तृत व्याख्या करता हो, शास्त्र भगवान निरूपण करे छे, ए भगवान निरूपण करे शास्त्री व्याख्या बदा ने करता हो तो पण। पछी स्वाध्याय, स्वाध्याय एटले भाई पाछा शास्त्रनु अध्ययन, संन्यास ही संन्यास एटले सर्व कर्मनो त्याग, आ बधाय वास्तवमां यत्नवान भी आ बधाय साधनों द्वारा खूब बधा प्रयत्न करनारा पण यमने यो न प्राप्नुयाद
जे भाव ने के मने जे प्राप्त कर सकता नहीं। अमा संग बे प्रकार नो कयो, क्या तो भगवान साथे सीधे सीधो संग, अथवा या गोप्य है पश्वादयो वा श्री कृष्ण ससंगता जे गायो या पशुओ वृक्षो पहाड़ो गोपियों ने गोपने वाद शो करवी जे बधा ने पहला भगवान साथे संग थयो एमनी साधनो संग पण टूंकमां ए वृंदावनना वृक्षो अने पहाड़ो अने बधा ना दर्शन करीने पण એમના સંગથી પણ ભક્તિભાવ પ્રાપ્ત થાય। એ લોકોને પહેલા ભગવાનનો સંગ થયો અને મદીયા એ ભગવાનના બની ગયા એટલે એમનો સંગ છે પણ એટલો જ મહાન છે। એટલે સંગતા તે સત્સત એટલે આ બધા સંત બની ગયા એમની સાધનો સંગ છે એ સત્સંગ થયો અને એ દ્વારા ભક્તિ પ્રાપ્ત થઈ। એટલે અને તો યોગ સાંખ્ય વગેરે સાધનોથી અત્યંત યત્ન કરવા દ્વારા પણ भक्ति नु महात्म्य खरेखर तो भाव नु महात्म्य कहवा भगवान कहे कि भाव ज प्रेम ए प्रेम तो मत बात तो साची आ बदा साधनों में कोई न कोई चित्त आत हो बुद्धि आती हो बदा साधनों कहवा योग कहो सांख्य कहो दान व्रत तप यज्ञ यागादि शास्त्रीय व्याख्यान स्वाध्याय संन्यास आ बदा में इन कोई भाव की जरूर नहीं टूक में आ बड़ी वस्तु करवा प्रेम ने आवश्यकता नहीं एम आ बधु थी जाए आ बधु बुद्धि स्तर पर घणु आज बधा साधन बात कर बीजा यम नियम आ बदा साधनों बदा मुख्य तो बुद्धि स्तर है ये साधनों अत्यंत प्रयत्न करवा छता जो नसीबदार हो तमने भाव प्राप्त था तो बराबर है पर आ बदा साधनों भाव प्राप्त होता जो सत्संग प्राप्त था टूक में भगवान साथ संग ने कारण जे बदा संत के महापुरुष बनया जिमना भाव प्राप्त थयो एमना संग थी बीजा पण आ प्रकार भाव प्राप्त कर सके अने रीते भक्ति द्वारा भगवान प्राप्त करे। बाकी बीजा कोई साधनों में द्वारा अत्यंत प्रयत्न करवा छता पण भाव पण प्राप्त थतो नथी अने भगवान प्राप्त थतो नथी। अगत्यनी वस्तु ए छे के मोटा भाग घना बदा लोग ने तो आ प्रकार भाव नु महत्व समझात नहीं कशु जो है यत महत्व समझात नहीं ज्ञान नो अर्थ ज्ञान कर बुद्धि समझ एवं प्रकार कर खरेखर तो ज्ञान भक्ति छवड़े एक थी जता है मणस की बुद्धि समझ और हृदय अंदर आ भाव जो है बने जय एक थाय तेरे नाम खरेखर ज्ञान कहो कि भक्ति कहो अंत એટલે બુદ્ધિનો સદુપયોગ જ્ઞાનમાં મુખ્યત્વે કરવામાં આવે એ બુદ્ધિની જે સમજ છે એ ભાવ આડે રહેલા જે બધા અવરોધો દૂર કરે છે। ભાવ તો હૃદયમાં રહેલો છે પણ ભાવને વ્યક્ત કરવામાં જે કે અવરોધો હોય અહંકાર અવરોધ હોય રાગદ્વેષ અવરોધો હોય જે કે અવરોધો હોય આ બુદ્ધિમાં જે સમજ આવે એ બધા અવરોધો દૂર કરે ને એ ભાવને જાગૃત કરતો બરાબર છે। નહીં તો જો ભાવ જાગૃત ના થયો હોય તો પછી એ બુદ્ધિની જે સમજ છે એણે પોતાનું કામ કર્યું નથી પૂરતું કામ નથી કર્યું। એ રીતે આ ભાવ છે પણ બુદ્ધિ આડે રહેલા અવરોધ દૂર કરીને જ્ઞાન પ્રાપ્ત કરાવે એટલે એ રીતે આ જ્ઞાન અને ભક્તિ બંધનો સમન્વય જ્યારે થાય એટલે ભગવાને કહ્યું કે આ ભાવ તો સત્સંગથી પ્રાપ્ત થાય કે એમનામાં જે ભાવ છે એટલે એમના સંગતેઓ રંગ તેથી એમના સંગથી આ પ્રકારનો ભાવ પ્રાપ્ત થાય બીજું કોઈ પ્રાપ્ત ના થાય। ગોપીનામ ભાવમ પ્રપંચયતિ ચતુર્ભિઃ હવે પછીના ચાર શ્લોકોની અંદર ગોપીઓનો ભગવાન માટે જે પ્રકારનો ભાવ છે એ ભગવાન આગળ સમજાવે છે। રામેણ સાર્ધમ મધુરામ મથુરામ પ્રણીતે રામેણ સાર્ધમ મથુરામ स्वाफल्किनामय्यनुरक्त चित्ताः विगाढ भावेन न मे वियोग तीव्राधयोन्यं ददृशुः सुखाय
रामेण सार्धं मथुरां प्रणीते स्वफल्किना। स्वफल्की एटले अक्रूर, तो अक्रूर वडे रामेण सार्धं, राम एटले बलराम, भगवान जूना दिवसों नी याद आपे छे के बलराम साथे अक्रूर जी जारे बलराम साथे मथुराम प्रणीते, मने मथुरा लई गया वृंदावन थी, अक्रूर जारे मने मथुरा लई गया त्यारे शू थयु, मई अनुरक्त चित्ता विगाढ़ भावेन, मई अनुरक्त चित्ता विगाढ़ अत्यंत गाढ़ भाव प्रेम ने कारण, मई अनुरक्त चित्ता जमना चित्त मारा मा अनुरक्त थया था, मारा मा आसक्त थी गया था। गोपियों नी बात करे छे के अत्यंत गाढ़ भाव ने कारण आ गोपियों नु चित्त छे ए मारा मा अत्यंत आसक्त थी गयो हतो। तेथी वियोग तीव्रा धय, आ वियोग ने कारण तीव्र आधी, आधी व्याधि उपाधि का ए आधी ने बात करवामां आवे छे, तो अंते थी आधी एटले अत्यंत मानसिक क्लेश, व्याधि एटले शारीरिक क्लेश, उपाधि एटले बीजे थी प्राप्त थनारा दुख। आधी व्याधि उपाधि त्रण प्रकार दुख प्राप्त थता होय छे, आधी एटले मानसिक क्लेश, व्याधि एटले शारीरिक व्याधि, उपाधि एटले जे बीजा बधा आसपास हो एने कारणे थनारी वस्तु। तो आ गोपीओ छे ते एमने अत्यंत आधी एटले के मानसिक क्लेश प्राप्त थयो, वियोग तीव्रादय, भगवान साथ ना वियोग ने कारण तीव्र दुस्सह, तो दुस्सह जे एमने संताप प्राप्त थयो एने कारण। अन्यम ददुषु नमे, अन्यम ददुषु सुखाय, तो मारा सिवाय बीजी कोई वस्तु एमने ध्यान में आवती ना हती, बीजी कोई सुखकारक। भगवान कहे कि एमने कोई पण वस्तु हवे भगवान दे अतिरिक्त कोई पण वस्तु एमने सुखकारक जणाती ना हती। એટલે ગોપીઓના ભાવની વાત કરે છે કે કેવી રીતે ભગવાનમાં અત્યંત ગાઢ આસક્તિ હોવાના કારણે, માનસ સંતાપને કારણે, એ તો બાકી બીજું કશું જોઈ શકતા જ ન હતા, દુનિયામાં કોઈ વસ્તુનું સુખ આપનારી રહી નહીં, હવે એમને સુખનું એક જ સાધન હતું એકમાત્ર તો ભગવાન, એ ચાલી ગયા પછી હવે એમની દ્રષ્ટિએ સુખનું કોઈ સાધન રહ્યું જ નહીં। પછી આગળ કહે છે तास्ताक्षपा प्रेष्ठतमेन नीताः, मयैव वृंदावन गोचरेण, क्षणार्धवत्ताः पुनरंगतासाम्, हीना मया कल्प समा बभूवुः। तीव्र आधित्वं विनक्ति, आ गोपियों ने जो तीव्र मानस संताप थयो ये भगवान आ श्लोक में स्पष्ट करे छे। ताहा ताहा क्षपाः, क्षपा एटले रात्रय, क्षप एटले रात्रि, तो जे रात्रियो मया एव वृंदावन गोचरेण, हूँ जयरे वृंदावन गोचर हतो, अर्थात जयरे हूँ वृंदावन में हतो त्यारे जे रात्रि रास क्रीड़ा वगैरह थी जे आ गोपियो जे रात्रियो एक क्षणनी जम पसार क्षणार्ध वत्ता एक अर्धी क्षणनी जम पसार थी जाती थी। गोपियों ना चित्तनी बात करे छे भगवान में अत्यंत गाढ़ प्रेम होवाने कारणे, तो समय तो समय खबर ज नहीं पड़े ने, એટલે જયારે આ ગોપીઓ ભગવાન સાથે રાસક્રીડા કરતી હતી રાત્રે, ત્યારે સમગ્ર રાત્રે ભગવાનમાં અત્યંત ગાઢ આસક્તિ હોવાના કારણે ક્ષણાર્ધવત, જાણે કે અડધી ક્ષણ ની જેમ જ વીતી જતી હતી। પ્રેષ્ઠ તમે એન, પ્રેષ્ઠ તમે એન નીતાહ, તો કારણ કે હું પ્રેષ્ઠતમ, પ્રેષ્ઠતર પ્રિય, પ્રેષ્ઠતર પ્રેષ્ઠતમ, તો હું તો સર્વ પ્રિયમાં પણ અત્યંત પ્રિયતમ, પ્રિય પ્રિયતમ છે। અંતેથી જ્યાં સુધી હું વૃંદાવન ત્યાં સુધી આ બધા ગોપીઓની રાત્રિ તો એક અડધી ક્ષણમાં વીતી જતી હતી।
पुनः अंग तासाम ही मया ही ना हूँ जारे ते चाले गए हो ए मारा वगर ने एने ज रात्रि हो रात्रि में फेर नहीं पड़े पर जे जे रात्रि हो या हा हो जो तो ताहा ताहा लख्यु है ने या हा क्षपा जे जे रात्रि हो मारा संग मा ए लोको है मारा मा गाढ़ प्रेम न कारण है जाने के अर्धिक क्षमा बीती जाए ए प्रकार बितावे तेरी तेज रात्रि हो ताहा ताहा क्षपा ये रात्र है मया हीना हा कल्प समा भू मारा वगर ये गोपियों माट एज रात्रि हो कल्प समान बनी गई એટલે એમની આધીની વાત કરે છે મારા સંતાપની વાત કરે છે કે પછી ક્ષણ વિતાવી શકાય જ નહીં કે ભગવાનના વિયોગની અંદર હવે એ લોકોને કોઈ જગ્યાએ એમને કોઈ વસ્તુ સુખકારક જણાતી જ નથી એ તો બીજી બધી જગત આ સિવાય પ્રેમ સિવાય બીજું બધું હોય છે દુનિયામાં ઇન્દ્રિયના વિષય હોય ભોગ વિષય હોય એ આપણે સુખ આપનારા હોય પછી બીજા બધા મિત્ર મંડળ વર્ગ હોય એમના પતિ પત્ની વગેરે પુત્ર હોય એ બધા સહવાસ સુખ આપનાર હોય ઘણી એવી સુખ આપનારી વસ્તુઓ હોય પરંતુ ભગવાન સિવાય એમના મનમાં બીજી કોઈ વસ્તુ નથી જે સુખ આપનારી હોય ભગવાનના ચાલી ગયા પછી તો દુઃખ સિવાય એમના જીવનમાં કઈ રહ્યું જ નથી અને તેથી એક એક રાત્રિ એક એક કલ્પ સમાન વીતી રહી છે किंच एवं तीव्रादयः ताः मोहाभिषेण मोहमिषेण समाधिं प्राप्ताः भगवान के मुझे वृंदावन में तो त्यारे आ बदा अरे अभी तीव्र आदि धरावनारा पण टूंकमा तीव्र मानस संताप धरावनारा पण छेवटे तो मोह ने का समाधि प्राप्त थई ले दुख में पण ये लोग भगवान साथ ऐक्यत प्राप्त करेलो हतो એ વાત પણ અહીંયા આગળ કહે છે આગળ ના 12મા શ્લોકમાં કહે છે તાના વિદન મય અનુસંગ બદ્ધ ધિયસ્વમાત્માન મદસ્તથેદમ यथा समाधौ मनयोब्धितो ये नद्यः प्रविष्टा इव नाम रूपे मयि अनुसंगबद्ध धियः मयि अनुसंगेण आसक्त्या बद्धः धियः આ ગોપીઓની બુદ્ધિ જે બુદ્ધિ છે કે ચિત્ત છે તો મારી સાથે બંધાઈ ગયો હતો ગોપીઓનું ચિત્ત મારી સાથે કેવી રીતે બંધાઈ ગયું કે જોડાઈ ગયો હતો તો અનુસંગ આસક્તિને કારણે આ ગોપીઓનું ચિત્ત તો મારી સાથે જ જોડાઈ ગયું હતું બંધાઈ ગયું હતું સ્વમ આત્માનમ અદહ તથા ઇદમ ન અવિદન આ ગોપીઓને બીજા કશાનું ભાન જ ન હતું ભગવાન સિવાય બીજી કોઈ વસ્તુનું ભાન ન હતું સ્વમ આત્માનમ દેહમ પોતાનો આત્મા એટલે પોતાના દેહનું કોઈ ભાન ન હતું અદહ દૂર રહેલી કોઈ વસ્તુનું ભાન ન હતું ઇદમ નજીક મારેલી કોઈ વસ્તુનું ભાન ન હતું ન એવિદન એટલે ગોપીઓ બધા પ્રકારનું ભાન ભૂલી ગઈ હતી પોતાનો પોતાના દેહનું નજીકની વસ્તુઓનું દૂરની વસ્તુઓનું અથવા એમ પણ કહેવાય આત્મા એટલે દેહ અદહ પરલોકમ પરલોકની કોઈ એમને ચિંતા ન હતી ઇદમ એમમ લોકમ આ લોકની પણ વસ્તુ ભૂલી ગયેલા આવું કેમ થઈ ગયેલું એટલે કહે છે કે પરલોકમ ધર્માદિ ક્રમાદ જો હંમેશા જે લોકો ધર્મમાં નિષ્ઠ હોય અને લોકો પરલોકનું હંમેશા મનમાં ધ્યાન રહેતું હોય છે દરેકને હંમેશા કશીની વસ્તુ ધ્યાનમાં જેવી રીતે ભગવાન કહે ને કે ભાઈ અર્જુનને ભગવાન કહે કે જે માણસને આ પ્રકારની કીર્તિ પ્રાપ્ત થઈ હોય મરણાદરિચ્છતે જેની કીર્તિ પ્રાપ્ત થયેલી કીર્તિ જતી રહેવી એ તો મરણથી પણ ખરાબ છે ક્ષત્રિયોને હંમેશા દરેક અમુક પ્રકારની કોન્શિયસનેસ હોય દરેક અમુક પ્રકારની સભાનતા હોય કોઈનું પોતાના રૂપની સભાનતા હોય કોઈનું પોતાની યશની સભાનતા હોય કોઈનું પોતાની છાપની સભાનતા હોય કોઈ એને પરલોકની સભાનતા હોય તેથી
જે લોકો ધર્મમાં અનિષ્ઠ છે એ લોકો બધા પરલોકની સભાનતા હોય, એટલે પરલોકની વાત કે સ્વર્ગની વાત ક્યારે એમને મંદિર દૂર જાય જ નહીં. એટલે અહીંયા જયારે એ પોતાને કઈ ને કઈ કરતા હોય ત્યારે એ ધર્મનું જ આચરણ કરે, જેથી એ ક્યારે માને એટલે પરલોક એમનો બગડે નહીં. પણ ગોપીઓ ધર્મ બ્રહ્મ છોડી દો તો માટે એમને પરલોકની કોઈ ચિંતા ના થઈ. બીજું આપણને આપણી ચિંતા હોય, આ લોકો શું કહેશે ની ચિંતા હોય, આ શરીરના સ્વાસ્થ્યની ચિંતા હોય, શરીરની સ્વસ્થતાની ચિંતા હોય, લોકો શું કહેશે ની ચિંતા હોય. પણ ગોપીઓને અહીંયા કોઈ વસ્તુમાં ચિંતા ના હતી, એકદમ લોકમ લજ્જા ભયાદ અતિક્રમાત. આ ગોપીઓ લોક લજ્જા ખોઈ એમને ભય પણ અતિક્રમણ કરી ગયા, એમને કોઈ ભય પણ નથી. એટલે એટલે મીરાબાઈ કહે ને લોક સાધુ સંગ બેઠ બેઠ લોક લાજ ખોઈ. આ સાધુની છેવટે મીરાબાઈ હતી તો સ્ત્રી, સાધુ બેસી બેસીને પછી લોકો તો અનેક પ્રકારની જયારે સીતાજી મળે વાતો કરે ત્યારે અહીં શું વાતો કરતા હશે, સાધુ સંગ બેઠ બેઠ લોક લાજ ખોઈ. એ કહે છે કે ભાઈ મારી સાસુ કહે છે કે આ તો કુલનાશાસ કહે કુલનાશની, તો આ બધું ચાલ્યા જ કરે. મીરા કહે છે કે ચિંતા નથી. એટલે જે લોકોને આવી રીતે લોક લાજ આ ભય એ બધાનું અતિક્રમણ કરી ગયા, એ લોકો પછી આ લોકમાં લોકો શું કહેશે પોતાનું શું કહેશે એની પણ કોઈ પ્રકારની ચિંતા નથી આવતી, એ પણ અમને ભાનમાં હોતું નથી. તમે જુઓ કેવી રીતે આપણા મનને કશી વસ્તુની અંદર એકાગ્ર થતા આ બધી વસ્તુ રોકતી હોય છે. એટલે આપણને લજ્જા હોય ભય હોય સેલ્ફ કોન્શિયસનેસ આપણી જાત વિશે કોન્શિયસ હોઈએ, અને તેથી મારું કેવું દેખાય છે લોકો મારા વિશે શું કહેશે વગેરે વગેરે, આ બધાની જેટલી કોન્શિયસનેસ હોય એટલા આપણે એ વસ્તુમાં આપણું ચિત્ત રોકાયેલું રહે. એટલા જ માટે આપણું ચિત્ત ઘણીવાર ફરિયાદ કરવામાં આવે છે કે સ્વામીજી એકાગ્રતા રહેતી નથી, એનું કારણ આ બધું છે. પરલોકની ચિંતા હોય, આલોકની ચિંતા હોય, મારા યશની ચિંતા હોય, અનેક પ્રકારની આવી ચિંતા હોય, આ શરીરની ચિંતા હોય, પેલાની ચિંતા, આ બધાને કારણે માણસમાં આ બધી વસ્તુઓમાં કોઈને કોઈ રીતે રોકાયેલું હોય કે વિક્ષિપ્ત થતું હોય. એટલે ગોપીઓ માટે કહેવામાં આવે છે કે એટલે યોગી લોકો સમાધિમાં આ બધું બહુ પ્રયત્નથી પ્રાપ્ત કરે. યોગી લોકો સમાધિમાં સમાધિ ક્યારે પ્રાપ્ત કરે છે કે જ્યારે આ બધી વસ્તુથી એ લોકો અત્યંત પ્રયત્નપૂર્વક ક્યાં તો પ્રાણાયામ નિયમ પ્રાણાયામ વગેરે દ્વારા પ્રત્યાહાર વગેરે દ્વારા કે પછી જે લોકો જ્ઞાનની સાધના કરતા હોય વિવેક દ્વારા આ મિથ્યા છે વગેરે વિવેક દ્વારા અત્યંત પ્રયત્નપૂર્વક જે પ્રાપ્ત કરે આ ગોપીઓએ પ્રેમ દ્વારા પ્રાપ્ત કર્યો. ટૂંકમાં ભક્તિ દ્વારા પણ કેવી એ જ પ્રકારની સિદ્ધિ પ્રાપ્ત થાય છે. અંતેથી ગોપીઓ એમને એમને કે યોગ કરવાની જરૂર નથી પડી કે આત્મારાત્મ વિવેકની પણ જરૂર ના પડે કે આ દેહ હું નથી ને ચિદાનંદ રૂપ વગેરે છું, કારણ કે એમનું નામ એ તો ભગવાનની અંદર જ એમનું ચિત્ત આસક્ત અને કારણ આપોઆપ જ થઈ ગયો. સમ આત્માનમ દેહન વિદુહ રાસા વિરાસા દઉં સારા દઉં. રાસની અંદર પણ એ લોકો એટલા બધા એકાગ્ર હતા કે એની અંદર એમનું મને એવું લાગેલું હતું કે પોતાના દેહનું પણ એમને ભાન ન હતું. કે છે રાસ અભિસારાદુ ક્વ સ્થિતમ ક્વ વા આયાતમ. ત્યારે ભગવાન સાથે રાસ ખીલી રહ્યો ત્યારે પોતાનો દેહ ક્યાં છે ક્યાં જઈ રહ્યો છે ક્યાં આવી રહ્યો છે એનું કોઈ અનુસંધાન હતું જ નહીં, આપોઆપ જ થતું હશે. ટૂંકમાં કેવી રીતે તમે અકર્મ જેને કહેવામાં આવે એટલે કર્મની અકર્મ પછી થઈ રહ્યો છે કરવો, છતાં પણ એમાં કોઈ કર્તૃત્વ નથી કારણ કે દેહનું કોઈ ભાન જ નથી. ભગવાનની અંદર આસક્તિને કારણે આપોઆપ જ આ રાસ વગેરે થઈ રહ્યો છે. સ્વમ આત્માનમ અદસ તથા ઇદમ ન વિદન. સમાધિ માટે જે પ્રકારની સ્થિતિ જોઈએ એ ગોપીઓને ભગવાનની અંદર અનુષંગ પદ્ધતિ ભગવાન આસક્તિને કારણે પ્રાપ્ત થયું. યથા સમાધૌ મુનયઃ તેષામ યથા સર્વવિસ્મરણે બ્રહ્માનુભવ અતિરિચ્યતે. જેમ આ મુનિઓ ચિત્તવૃત્તિ પર નિરોધ કરીને ખૂબ બધા પ્રયત્ન દ્વારા ચિત્તવૃત્તિ નિરોધ કરીને બધાનું વિસ્મરણ થઈ જાય અને તેથી એ લોકો બ્રહ્માનુભવ પ્રાપ્ત કરે તે રીતે, એટલે
આ યોગીઓને પણ સમગ્ર જગતનું વિસ્મરણ થઈ જાય છે. આ દ્રષ્ટાંત આપ્યું કે સમાધિમાં જે રીતે મુનિઓ ભગવાનને પ્રાપ્ત કરે કારણ કે બધાનું વિસ્મરણ થાય છે, તે રીતે આ ગોપીઓને આ લોકનું પરલોકનું પોતાના શરીરનું આ લજ્જાદ દિવસનું વિસ્મરણ થઈ ગયું અને એ દ્રષ્ટિએ એ લોકો યોગી સમાન બની ગયા. યોગી એટલે બધાનું વિસ્મરણ થઈ ગયું. આ એ ગોપીઓને પણ પ્રેમને કારણે વિસ્મરણ થયું એટલે એમના વિસ્મરણમાં દ્રષ્ટાંત આપી યોગીઓનું. એટલે એમને માનવું કે આ યોગીઓ ગોપીઓ સમાન છે એવું નથી. ન પ્રાપ્યામ છે, ગોપીઓ જે પ્રાપ્ત કરે યોગી પ્રાપ્ત કરતો નથી. તો યોગીનો દ્રષ્ટાંત છે ને મને આપ્યું માત્ર વિસ્મરણ દ્રષ્ટિએ કે યોગી પણ કેવું બધું ભૂલી જાય છે એ તો ગોપી પણ ભૂલી જાય છે. ગોપી જે પ્રાપ્ત કરે તો યોગીને પ્રાપ્ત થતું નથી. ન પ્રાપ્યામ છે ગોપી પ્રાપ્ય પ્રેમ મુનિ પ્રાપ્ય નિર્વાણ અહો મહદેવ અંતરમ. આ યોગી તો નિર્વાણ પ્રાપ્ત કરે અને ગોપી જે ભગવાનનો પ્રેમ પ્રાપ્ત કરે તો મહાન અંતર છે, એની કોઈ તુલના નથી. યસ્માત મમત્વ અમમતે હે તયો, એકમાં મમત્વ છે બીજામાં અમમતા છે. તથા સર્વ સંતાપ નિર્વકતા પરમાહલાદકા દૃશ્યમાના ચંદ્રાદિક દ્રષ્ટાંત આપે છે કે જો આ ચંદ્ર જે છે ખાસ કરીને પૂર્ણિમાનો ચંદ્ર હોય એ બધા સંતાપ નિવારણ કરે અને અત્યંત આહલાદ પ્રાપ્ત કરાવે. એ બધાએ કરતા પણ માણસને પોતાનો પતિ હોય, આ બે સ્ત્રીને પોતાનો પતિ હોય પુત્ર હોય કોઈ ઠેકાણા વગર ન હોય. ધારો કે સર્વ ગુણહીનો પી ચંદ્ર તો બધા ગુણ ધરાવનારો છે પણ પોતાનો પુત્ર હોય કે પતિ હોય કોઈ પ્રકારનો ગુણ વગરનો હોય તો પણ કેવું વધારે સુખ પ્રદાન કરે છે. ચંદ્ર આટલો આહલાદક છે તો પણ પોતાનો પતિ કે પુત્ર, ચંદ્ર આટલા ગુણ ધરાવનારો છે એના કરતા પણ પોતાનો પતિ કે પુત્ર જે કઈ ખાસ કઈ ગુણ ધરાવનાર એ પણ વધારે સુખ આપનારો બને છે. એનું શું કારણ? મમતા કારણ છે. એટલે મમતા એ કારણ તો એટલે પેલા ગોપી પેલા યોગી લોકો મમતા હોતી નથી, જયારે આ ગોપીઓ મમતા છે એટલા માટે ગોપી જે પ્રાપ્ત કરે એ યોગી પ્રાપ્ત ના કરી શકે. કેમ પુનઃ સરગુણ મંડિત, એટલે કોઈ ગુણ વગરના પતિ કે પુત્ર માટે પણ આવો સ્નેહ હોય મમતાને કારણે તો બધા ગુણથી મંડિત સ્વભાવાદેવ નિરવધિક સુખપ્રદે, સ્વભાવથી જ નિરતિશય સુખ પ્રદાન કરનારા જે શ્રીકૃષ્ણ છે પરબ્રહ્મ છે એમાં મમતા હોય એમાં કહેવાનું શું હતું, એને કારણે જે સુખ પ્રાપ્ત થાય એનું શું વર્ણન કરવું. બ્રહ્માનંદો ભવે દેશ ચેત પરાર્ધ ગુણીકૃત હૈ, એ કે બ્રહ્માનંદને પણ અબજો ઘણો ગુણીએ આપણે, પરાર્ધ બહુ મોટી સંખ્યા છે તો એને બ્રહ્માનંદને આપણે આટલું ગુણાકાર કરીએ. નહીં તે ભુક્તિ સુખ ભુક્તિ ભક્તિ સુખામ બોધે પરમાણુ તુલામપી, આ ભક્તિનો જે સમુદ્ર છે ભક્તિનો જે સુખ સમુદ્ર છે એના એક પરમાણુ સમાન પણ ન બની જાય. બ્રહ્માનંદે તમે અબજો ગણો ગુણો તો પણ ભક્તિરૂપી જે સુખ સાગર છે એના એક પરમ અણુ સમાન પણ ન બને એવું કહેવામાં આવ્યું છે. એટલે ગોપીઓને પ્રાપ્ત એ આ યોગીઓને પ્રાપ્ત થતું નથી, પણ યોગીનું દ્રષ્ટાંત છે ને માણે છે માત્ર વિસ્મરણ થવા પૂરતું દ્રષ્ટાંત છે. બ્રહ્મ છે ભક્તિષુ આસક્તમ તદવશ્યમ છે, આ બ્રહ્મ છે એટલે શ્રીકૃષ્ણ એ પાછા એ ભક્તમાં આસક્ત છે. આમાં શું છે, પેલું બ્રહ્મ જે છે યોગી સાથે કોઈ સંબંધ ના ધરાવનારો હોય, ત્યારે આ બ્રહ્મ જે છે શ્રીકૃષ્ણ એ તો ભક્તોમાં આસક્ત હોય અને ભક્તને વશ હોય. મુનિ સુતુ નહી આસક્તમ ન તદવશ્યમ છે, જયારે મુનિ કહો યોગી લોકો કહો એમને આ બ્રહ્મ કે એમનામાં આસક્ત ના થાય એમને વશ ના થાય. એક તો યોગીનું સમાધિનું દ્રષ્ટાંત આપવામાં આવ્યું, અબ્ધિતો એ નદ્ય પ્રવિષ્ટા એવ નામ રૂપે. બીજું દ્રષ્ટાંત આપ્યું કે જેવી રીતે યોગી લોકો સમાધિમાં પોતાના નામ રૂપને ભૂલી જાય છે તે રીતે ગોપીઓ પણ ભગવાનમાં પરમાસક્ત હોવાના કારણે બધાને ભૂલી ગયા. એ ભૂલી જવામાં દ્રષ્ટાંત. પછી બીજું દ્રષ્ટાંત આપ્યું અબ્ધિતો એ નદ્ય, જે નદી આ સમુદ્રના જળમાં પ્રવિષ્ટ થાય ત્યારે પણ પોતાના નામ ભૂલી જાય છે, સમુદ્ર એક બની જાય છે.
એ પણ દ્રષ્ટાંત આપવામાં આવ્યું. એમ ના માનવું કે આ નદી કે એવું પ્રાપ્ત કરે છે ગોપી પ્રાપ્ત કરતી હોય. નદ્ય યથાબ્દિતો એ નામ રૂપે સ્વીય ન વિદુહુ ઇતિ રસ ચરણામ છે. તો આ આ જળ છે રસનું દ્રષ્ટાંત છે. અંતેથી ગોપી જે પ્રકારના રસને પ્રાપ્ત કરીને પોતાના નામ રૂપ ભૂલી જતી હતી એ માટે આ નદી અને સમુદ્રનું દ્રષ્ટાંત છે. તો નદી જેવી રીતે સમુદ્રમાં મળી જાય રસમાં મળી જાય તેવી રીતે આ ગોપી રસ સ્વરૂપ પરમાત્મા મળી જાય. આ રીતે ગોપીઓનો ભગવાન જે પ્રેમ છે એનું ભગવાન સ્વયં નિરૂપણ કરી રહ્યા છે. અને 13મા શ્લોકમાં આગળ કહે છે मत्कामारमणं जारमस्वरूपविदो बलाः ब्रह्म मां परमं प्रापुः सङ्गाश्शतसहस्रशः વળી ગોપીઓનું વર્ણન મત કામાહ અસ્વરૂપ વિદહ. આ ગોપીઓ કેવા છે મને ઘણી ગોપીઓ વિશે જાણે કે આ પ્રકારનો થોડો અભિપ્રાય ભેદ છે. નારદ મુનિનું કહેવું છે કે ગોપીઓ પણ વાસ્તવમાં ભગવાન મહાત્મા જાણનારી હતી, એટલે મહાત્માના વિસ્મરણનો દોષ ગોપીઓમાં આવતો નથી એવું કહે છે. એટલે ગોપીઓનો પ્રેમ તમારે એવો ન માનવો કે એ ભગવાનને કોઈ પરપુરુષની જેમ કે માત્ર વ્યક્તિની જેમ પ્રેમ કરતી હતી. ભગવાનના પ્રેમની અંદર ભગવાનના મહાત્માનું પૂરેપૂરી સભાનતા સાથે પ્રેમ કરતી હતી. એટલે ગોપીઓનો પ્રેમ છે એ ભગવાન વાળાનો પ્રેમ હતો, કોઈ વ્યક્તિ વાળાનો પ્રેમ કે પુરુષ વાળાનો પ્રેમ ના હતો એવું કહે છે. અહીં તો કહે છે ભગવાન કે કેટલી ગોપીઓ તો એવી જ હતી, કહે છે કે રમણમ જારમ. જાર એટલે પરપુરુષ, રમણ એટલે આપણા મનને અત્યંત આનંદ આપનાર, પોતાના મન અત્યંત આનંદ આપનાર જે જાર એટલે પરપુરુષ હોય એવા પ્રકારનો ગોપીઓનો મારી સાથે પ્રેમ ભગવાન પોતે જ કહે છે. એટલે હવે મત કામાહ રમણમ મત અસ્વરૂપ વિદહ મત સ્વરૂપ ન જાણંતી. મારા સ્વરૂપ ન જાણનારી માત્ર મત કામાહ એટલે ભગવાનના અત્યંત સૌંદર્યના કારણે, ભગવાનમાં અત્યંત જે પણ આકર્ષણ હતું એ બધાને કારણે આ ગોપીઓ જે અબલાહ, અબલા એટલે બીજી બધી રીતે નિર્બળ અને બીજું કોઈ પ્રકારની બળ કે એટલે કે બીજું કોઈ પ્રકારની યોગ્યતા ન ધરાવનારી પણ સ્ત્રી અંતે વ્યક્તિ ટૂંકમાં કોઈ પણ પ્રાણી હોય જે હૃદયની અંદર પ્રેમ ધરાવનારું હોય એને આપોઆપ જ આકર્ષણ થાય ભગવાનમાં. એટલે એમનું જ આકર્ષણ હતું એ તો ભગવાનના રૂપમાં, ભગવાનના સૌંદર્યમાં, ભગવાનના આકર્ષકતામાં. તો રમણ અર્થાત અત્યંત આનંદ આપનાર જે કોઈ પણ હોય પરપુરુષમાં જેવી રીતે વ્યક્તિનું આકર્ષણ થાય. જારમ અસુર અબલાહ સંગાત શત સહસ્રશ, સેંકડો ને હજારો ની સંખ્યામાં જાર બુદ્ધિવેદ્યમપી માં પરમ બ્રહ્મ માં સત્સંગાત પ્રાપુ. આવી ગોપીઓ પણ સત્સંગના બળથી મને પ્રાપ્ત થઈ. આ એક ભગવાને બહુ મોટી વાત કરી નાખી. એટલે ગોપીઓ વિશે એમણે એમ પણ કહ્યું કે વાસ્તવમાં ઘણી ગોપીઓ એવી પણ હતી જેમનો પ્રેમ તો આવો જાય. એટલે ત્યાં નારદ મુનિ કહે છે કે નહીં, ગોપીઓનો પ્રેમ જારનો પ્રેમ ના હતો. જાર એટલે પરપુરુષને પ્રેમ કરનારી. એ કહે છે કે મત સ્વરૂપમ છે ન જાણંતી, ગોપીઓ જયારે મારા સ્વરૂપ જાણતી ન હતી ત્યારે મારો પ્રેમ કેમ હતો. રમણમ રતિ સુખપ્રદમ, રતિનું સુખ પ્રદાન કરનાર જે પરમ પુરુષો હોય એ પ્રકારે એમને મારો પ્રેમ હતો. તેથી મત કામાહા, તેથી એ લોકો મારામાં કામના ધરાવનારી હતી. હું કોણ છું? પરમમ બ્રહ્મ. એટલે વાસ્તવમાં સ્વપ્રાપ્ત હે દુર્લભત્વમ, કે હું તો પ્રાપ્ત કરવા અત્યંત દુર્લભ છું કે હું પરમ બ્રહ્મ છું. પણ સત્સંગ મહાત્મ્યા એટલે મત્સંગા, ભગવાન કહે છે કે આ સત્સંગને કારણે મારા
सैकड़ों हजारों की संख्या में आ गोपियों में प्राप्त हुई। आज सत्संग नो अहीं आगे जे आगे कहेवामां आव्युं सत्संगे नहीं दैते आहा त्यारथी आ सत्संग ना महात्म्य नो जे प्रारंभ करवामां आव्यो भगवान ए त्रीजा श्लोक थी त्रीजा श्लोक थी आ सत्संग ना महात्म्य नो जे वर्णन शुरू करेलो आ तेरमो श्लोक छे एमां एनो उपसंहार करे छे सत्संग नो। એટલે ભગવાન ઉદ્ધવને કહે છે પછીના બે શ્લોકમાં તસ્માત્ ઉદ્ધવોત્સૃજ્ય ચોદનામ પ્રતિચોદનામ તસ્માત્ ઉદ્ધવોત્સૃજ્ય ચોદનામ પ્રવૃત્તમ ચ નિવૃત્તમ ચ શ્રોતવ્યમ શ્રુતમેવ ચ मामेकमेव शरणमात्मानं सर्वदेहिनां या हि सर्वात्मभावेन मयास्याह्य कुतो भयः तस्मात आ कारण थे कारण के महाराज सत्संग आ प्रकार प्रभाव छे उद्धव ते ही उत्सृज्य उद्धव उत्सृज्य तू छोड़ी दे बधु शू छोड़ी दे चोदनाम प्रतिचोदनाम चोदन एटले के विधि प्रतिचोदन निषेध तो बधा वेदना विधि निषेध छोड़े एनो अर्थ ए थयो के वेद मां जेनो विधान करावे एज करवू निषेध करावे न करवू तो ये प्रकार है वेदना विधि निषेध नु पालन करते वक्त कदाच एवं शक्य बने कि विधि एवं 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 करवानो होय जे तमने कदाच भगवान दे वंचित राखे आ निषेध नु तमे कदाच एटले निषेध ने छोड़ी दो भगवान दे वंचित रही जाऊ बने एटला ज माटे केटली बधी विधि नु लोको त्याग करेलो छे भक्त लोको जेम तुलसीदास जी महाराज के प्रह्लाद पिता नो त्याग कर्यो भरत माता नो त्याग कर्यो બલિરાજાએ ગુરુનો ત્યાગ કર્યો વિભીષણે ભાઈનો એટલા બધા લોકો પૂજનીય છે આ બધાની આજ્ઞાનું પાલન થવું જોઈએ માતૃદેવો ભવ પિતૃદેવો ભવ આચાર્ય દેવો ભવ અંતે આ બધાને આ બધી વિધિ છે પછી તો આ વિધિનું પાલન કરવા ગયા હતા આ લોકો પિતૃદેવો ભવ પ્રહલાદર પિતાના દેવ તરીકે ગણતો હતો ભગવાન દેવ ગણી ના શક્યો તો ભગવાનથી વંચિત રહી ગયો હતો અંતે અને બલિરાજાએ પણ આચાર્ય અને ગુરુજીનું સાંભળ્યું નહીં એ તો ગુરુજીને ના કહેવા ઉપરાંત ભગવાનને ત્રણ પગલા જમીન આપવાનો સંકલ્પ કર્યો છે તો ભગવાનને પ્રાપ્ત થયો આ રીતે શાસ્ત્રમાં વિધિ નિષેધો છે એ પણ ક્યારેક તો છૂટી જાય ક્યારે છૂટી જાય જ્યારે ભગવાનની ભક્તિ આવે ત્યારે આ બધી વસ્તુ છૂટી જાય ટૂંકમાં જે વસ્તુ મને પ્રાપ્ત કરાવનારી હોય જે સત્સંગને પ્રાપ્ત કરાવનારી હોય ભગવાનની ભક્તિ પ્રાપ્ત એ વસ્તુ તો પકડ પછી એ વેદમાં એનું વિધાન છે કે એની ચિંતા ના કરી ટૂંકમાં આ બધી વસ્તુ ભગવાન હવે છોડાવી દે ટૂંકમાં ઉત્સૃજ ચોદનામ પ્રતિચોદનામ તેથી વિધિ પ્રતિકૂલમ શાસ્ત્રમ વિધિ અનુકૂલમ શાસ્ત્રમ આ બધું વસ્તુ છોડી દે અથવા ચોદનામ પ્રતિચોદનામ શ્રુતિ અને સ્મૃતિ આ બંનેનો ત્યાગ કર ઉત્સૃજ અનાદૃત્ય ટૂંકમાં આ બધાનો આદર ના કરીશ શેનો આદર કર માત્ર સત્સંગ મારી ભક્તિનો આદર કર મારો આદર કર બાકી બીજી વસ્તુનો આદર ના કરે પ્રવૃત્તમ ચ નિવૃત્તમ ચ શ્રોતવ્યમ શ્રુતમેવ ચ પ્રવૃત્તિ એટલા કરવું જ જોઈએ નિવૃત્તિ આના કરવું જોઈએ શ્રોતવ્યમ સાંભળવું જોઈએ શ્રુતમ અમે સાંભળેલું છે આ બધી વસ્તુનો અનાદૃત્ય બધાની ઉપેક્ષા કરતું મામેકમ એવ શરણમ આત્માનમ સર્વદેહિનામ બસ માત્ર એક મારું શરણ લે દો હું કોણ છું સર્વદેહિનામ એકમ આત્માનમ સર્વદેહી અર્થાત પ્રાણી માત્ર એક અદ્વિતીય આત્મા જે હું છું એ માત્ર મારું એકલાનું શરણ તો ગ્રહણ કર દેહિનામ શરણમ યાહી યાહી એટલે કે વ્રજ તું મારું એકમાત્ર શરણ પ્રાપ્ત કર સર્વાત્મ ભાવેન સર્વભાવથી સર્વપ્રકારેણ ટૂંકમાં મનથી વાણીથી કર્મથી સર્વભાવથી માત્ર મારું જ શરણ ધારણ ગ્રહણ કરણ
कर्म थी होय ने वाणी थी ना होय, वाणी थी होय ने मन थी ना होय, मन थी होय ने वाणी थी ना होय वगैरह एवं नहीं, मन थी वाणी थी कर्म थी सर्वभाव थी सर्व प्रकार थी एकमात्र मारु शरण ग्रहण कर। महाराज पछी तो मैंने आ मैंने नरक प्राप्त थशे तमारो शरण तो लेवू खरो, पण पछी आ वेद नु आ वेद ने छोड़ावी दो छो, विधि निषेध छोड़ावी दो छो, श्रुति स्मृति छोड़ावी दो छो, शू थाय मारू? अते थी मने प्रवृत्ति निवृत्ति कर्तव्य बधु छोड़ावी दो, आ करणे प्रतिवाय मारु कर्तव्य कर्म ना करू तो बधु पाप लागे, मने नरक में जवू, पण आ बधा नु शू? हे कुतो भय है, तू कहे छे के मया अस्या हेकु तो भय है, तू मने मारा शरण ने प्राप्त थयो, मने मारु शरण लीधु पछी तने शानो भय हो? आ कोई वस्तु नो भय राखवानी जन अकु तो भय एटले क्यांय थी पण भजन भय रहे नथी, एम अकु तो भय स्याह एम करे ने तू अकु तो भय एटले क्यांय थी जने भय नथी एवो तू बनी जा। आ बधी वस्तु नो त्याग करने एकमात्र मारु शरण ग्रहण कर। आ रीते भगवान आ चर्चा जैसे अत्यारे एनो उपसंहार करे छे। ओम ओम पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते। ओम शांति शांति शांतिः। सच्चिदानंद रूपाय विश्वोत्पत्यादि हेतवे तापत्र विनाशाय श्रीकृष्णाय वयं नमः। जन्माद्यस्य यतोऽन्वयादितरतः चार्थेष्वभिघ्नस्वरात् तेने ब्रह्मरुदाय आदिकवये मुह्यन्ति यत्सूरयः तेजो वायुर्मृदां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा धाम्ना स्वेन सदा निरस्तकुहकं सत्यं परं धीमहि। ॐ शान्ति शान्ति शान्तिः। हरिः ॐ श्री गुरुभ्यो नमः। हरि ओम।